હેલો ફ્રેન્ડ્સ, હું છું ક્રિષ્ના છત્રારા અને આજે બનાવવાની છું રાજમાનું શાક અને સાથે સર્વિંગ કરશું આપને બાજરાનો રોટલો, છાશ અને લાલ મરચાં સાથે. આવી જાઓ ફટાફટ મારા કિચનમાં. સામગ્રી છે: રાજમા બાફેલા લીધા છે, ડુંગળીના રીતે કટ કરેલી છે, આદુ મરચાંની પેસ્ટ છે, ટમેટાની પ્યુરી બનાવેલી છે, બેઝિક મસાલા છે, સોલ્ટ છે અને લીંબુ છે. આ રીતે જાડા તળિયાવાળું કુકર લીધું છે. એમાં જરૂરિયાત મુજબ તેલ લેશું. મેં વધારે આજે તેલ લીધું છે. 2 તજના ટુકડા છે, 2 લવિંગ છે ને 2 તીખા છે. તેલમાં થોડી વાર ચડવા દેવાનું છે. ત્યારબાદ રાઈ લેવાની છે. રાઈ ફટફટ ફૂટે એટલે જીરું નાખવાનું છે. જીરું નાખ્યા બાદ હિંગ લેશું. હિંગ બાદ લીમડા પછી લસણ લેવાનું છે ને આ રીતે ચલાવી લેવાનું છે. પછી લઈશું આપણે જે ઝીણી ઝીણી સુધારેલી છે ડુંગળી લેવાની છે. ડુંગળીને થોડી વાર ચડે એટલે ત્યાર પછી આપણે જે ટમેટાની પ્યુરી બનાવેલી છે તે લેવાની છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરી દો. આવી જ રેસીપી હું નવી લઈને આવીશ ગાઈઝ. ત્યારબાદ પિંચ ઓફ હળદર નાખવાની છે. ત્યાર પછી લાલ મરચું સ્વાદ પ્રમાણે હું 2 ચમચી લઈ રહી છું. સોલ્ટ ઉમેરવાનું છે સ્વાદ અનુસાર. વિડીયોને સ્કીપ કર્યા વગર જ પૂરેપૂરો વિડીયો જોજો ગાઈસ. લાગે છે ને ટેમ્પટિંગ? કેટલો મસ્ત કલર લાગે છે. તમે આ રેસીપી પણ ઘરે જરૂરથી બનાવો. રેસીપી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરો. હું અહીં પાછું થોડું મરચું નાખીશ ટેસ્ટ મુજબ અને પાછું ચડવા દેશું અને આ રીતે ચલાવી લેવાનું છે. વચ્ચે થોડી વાર ચલાવતા રહેવાનું છે જેથી કરીને નીચે ન બેસી જાય અને ટમેટાની જે પ્યુરી નાખેલી છે એ પાકી જાય. થોડું પાકી ગયા પછી આ રીતે થોડું પાણી લેવાનું છે. જે રીતે રસો જોઈએ તે રીતે લેવાનું છે. થોડું વધારે ઘટ જોઈએ તો ઓછું પાણી લેવાનું. હું ફરીથી અહીં થોડું પાણી લઉં છું. આ રીતે પાણી ઉકળી ગયા પછી અંદર રસો ઉકળી ગયા પછી રાજમા હવે નાખશું આપણે. રાજમા ઉમેરીને સારી રીતે ચલાવી લેવાનું છે. અત્યારે તમને રાજમા અને રસો જે છૂટો લાગશે પણ થોડી વાર ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે 2 મિનિટ જેવું. ધીમા તાપે જ રાખવાનું છે અને 5 મિનિટ પછી એમનેમ રાખવાનું છે. લીલા ધાણા ઉમેરીને સર્વિંગ બાઉલમાં સર્વ કરશું. મસ્ત થઈ ગયું છે શાક. સર્વિંગ બાઉલમાં શાક કાઢીને ગરમ રોટલા સાથે અને સલાડ સાથે અથવા તો મરચાં સાથે અને ઠંડી છાશ સાથે. આવી જ નવી રેસીપી માટે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.